જાય એવું નથી. ગરીબ હોય તો એ મોક્ષને રસ્તે જાય. અને અમેરિકા સ્વતંત્ર છે, અમેરિકા સમૃદ્ધ છે અને ભારત ગરીબ છે, એનું કારણ સ્પિરિચ્યુઆલિટી નથી, એનું કારણ નીતિ ધર્મ છે. અને નીતિ ધર્મ ત્યાં દેશમાં વધારે છે ને અહીં ઓછા છે, એટલે કરપ્શન પણ વધારે છે, અને ઓછું છે. જ્યાં નીતિ હોય એ નાસ્તિક હોય તો પણ સમૃદ્ધ થાય. જ્યાં પ્રમાણિકતા એ ધાર્મિકતા નથી, એ નીતિગત છે. ધર્મના બે સ્વરૂપ છે, એક તો નીતિ અને એક તો ટીલા ટપકા. એટલે ભારતને ટીલા ટપકા જ નકરા રહ્યા છે અને નીતિ બધી વહી ગઈ છે. અને નીતિ બધી એને હાચવી છે અને ટીલા ટપકા ત્યાંથી વ્યા ગયા છે. એટલે ટીલા ટપકાથી સમૃદ્ધિ